नमस्कार विद्यार्थीओ, आप सौनी चैनल में तमनु तमारू स्वागत छे। आपने मित्रों आठ चैप्टर पूर्ण कर्या आपनी चैनल नी अंदर। हवे नवमा चैप्टर तरफ जाइए। नवमा चैप्टर नु नाम छे बेसिक पदावली अने नित्यसो। सौ प्रथम आपणे बेसिक पदावली विषय नी माहिती लेवानी छे। तो मित्रों, पदावली पहला तो केने कही शकाय ए पण आपणे माहिती होवी जोईए, ए माटे थोड़ीक सामान्य समझ मेळवीए। तो सौ प्रथम दाखला तरीके पद केने कहीए, तो के पांच एक्स लिखू होय, पांच एक्स नी बे घात लखेलू होय, सात लखेलू होय, आ बधाने आपणे पद कहीशुं। पदना मित्रों कुल आपणे अत्यार सुधी त्रण प्रकारो भण्या छीए के सौ प्रथम एक पदावली केने कहेवाय, एक पद केने कहेवाय, तो के पांच एक्स लिखू होय तो एने एक पदी कहेवाय। एने शुं कहेशुं? एक पदी। आम लखेलू होय तो नव एक्स नी बे घात तो एने पण एक पदी कहेशुं। छ एक्स नी छ एक्स वाई जेड आम लखेलू होय तो पण आने आपणे एक पद कहेशुं। हवे द्विपदी केने कहेशुं? तो के द्विपदी एटले बे पद आपेला होय। बे पद एटले कई रीते? तो के चार एक्स वत्ता सात वाय अने बे पद आपणे कहेशुं। बीजे एक उदाहरण लईए तो नौ वाय वत्ता पांच, आने पण आपणे शुं कहेशुं? द्विपदी कहेशुं। तो जे पदावलीनी अंदर एक ज पद आपेलू होय तेने एक पदी कहेवाय, અને જે પદાવલીની અંદર બે પદ આ એક અને આ બે એને આપણે દ્વિપદીના નામથી ઓળખીશું। હવે ત્યારબાદ છે ત્રિપદી। ત્રિપદીની અંદર શું આવશે? તો કે ત્રિપદીની અંદર પાંચ એક્સની બે ઘાત વત્તા ચાર એક્સ વત્તા સાત, ત્રણ પદ આવે। કેટલા પદ આવશે? ત્રણ। આ એક, આ બીજું અને આ ત્રીજું। આમ ત્રણ પદનો સમાવેશ છે એ ત્રિપદીની અંદર થાય। तो आ त्रिपदी एटले के एमां त्रण पद आवेला होय, पछी ते पद कोई पण होय। दाखला तरीके पांच एक्स वाय जेड वत्ता चार वाय एक्स वाय वत्ता पांच जेड, आने पण आपणे त्रण पद कहेशुं। आ एक, आ बे अने आ त्रण। पदनी निशानी हमेशा मित्रों पदनी आगळनी निशानी जे होय छे ते होय छे, ए आपणने पण खबर छे, सौने खबर छे, कारण के तमे धोरण छ अने सातनी अंदर आ बधो अभ्यास करेलो छे। हवे मित्रों तेनी आगळ थोड़ी चर्चाओ करिए कि पदावलीनी अंदर रहेली जे वस्तुओ छे तेने पद केने कीधा। मैं तमने कीधुं अवयव अने सहगुणकोनी पण वात आवे। तो जोईए, सौ प्रथम एक पद लखीए, पांच एक्सनी बे पंदर एक्सनी बे घात वत्ता चौद एक्स वत्ता सात, आवी पदावली आपेली छे। तेमांथी आपणे पद, चल अने सहगुणक जोई छे। चालो तो आवी वस्तु मारे आमांथी जोती होय तो पहेला सौ प्रथम एक पद लखीए। आ पद छे पंदर एक्स, तो अहीं लखूँ पंदर एक्स नी बे घात। बीजू छे चौद एक्स, अहीं लखीए, अने त्रीजू छे सात, ई अहीं लखीए। चालो हवे आमांथी चल केने कहेशुं? तो के चल एटले एबीसीडीनो कोई पण अक्षर। तो एबीसीडीना अक्षरनी अंदर आमां एक्स आवेलो छे तो आने एक्स अहीं लखशुं, एक्स। बराबर छे? હવે આનો સહગુણક કીધો હોય આપણને, તો સહગુણક એટલે આગળની સંખ્યા, કોઈ પણ ચલની આગળની સંખ્યા તેનો સહગુણક કહેવાય, તો પંદરને એનો સહગુણક કહેવાય, આ પંદર। હવે અહીંયા પણ એમ જ આવશે, ચલ કેટલો છે? તો કે એક્સ છે। અહીંયા સહગુણક કેટલો? તો કે ચૌદ છે, તો ચૌદ અહીં લખીએ। તો એમ કહીએ કે ભાઈ અહીંયા સાત છે તો એનો ચલ શું? આ અચળ પદ છે। કેવું પદ છે? અચળ, જેને ચલ નથી એવા પદને શું કહેવાય? અચળ પદ। અચળ પદમાં ચલ હોય નહીં તો એનો સહગુણક તે પોતે જ થાય। હવે આપણને પ્રશ્ન થાય કે આ પદની ઘાત કેટલી? સૌથી મોટી ઘાત હોય એની ઘાત થાય, તો આની ઘાત સૌથી મોટી કેટલી? બે। તો આ પદાવલીની સૌથી મોટી ઘાત બે છે, એટલે તેની ઘાત કેટલી થશે? બે। જો તમને પદની ઘાત કીધી હોત તો આની બે ઘાત થાત, આની એક ઘાત થાય, અને આ ચલમાં ઘાત છે નહીં એટલે એની ઝીરો ઘાત થાય। તો આ વાત થઈ આપણી પદાવલીની અંદર પદ, ચલ, સહગુણક અને ઘાત। ત્યારબાદ હવે સજાતીય પદ કેને કહેવાય અને વિજાતીય પદ કેને કહેવાય એની પણ માહિતી લેવી પડશે આપણે। સજાતીય પદ અને વિજાતીય પદ,
चलो मित्रों, मैं सौ प्रथम तो रकम लखी लीधी जेथी करीने तमारो समय बची रहे, एटला ज माटे आपणे वच्चे पूछ करी दीधुं के जेथी तमे रकम निराते जोई शको अने समझी शको। तो आनी अंदर तमने स्वाध्याय 9.1 हवे आपणी सामान्य समझूती पूरी थई। मित्रों, हवे आपणे जे शुरू करीए छीए ते सीधुं स्वाध्याय 9.1 छे, जेमां तमने कीधुं छे के नीचेनी दरेक पदावली, आ छ पदावली तमने आपेली छे, એમાં પદ અને સહગુણક તમારે મને કહેવાના છે કે આની અંદર પદ કેટલા છે અને સહગુણક કેટલા છે। તો સૌ પ્રથમ પહેલાંથી જ શરૂઆત કરીએ મિત્રો। પહેલું તમને આપેલું છે 5, તમારી પાઠ્યપુસ્તકની અંદર પણ આ આપેલું છે। પાઠ્યપુસ્તકની અંદર મિત્રો પાના નંબર 140 ઉપર આ વસ્તુ આપેલી છે। તો આની અંદર તમારે પદ અને સહગુણક બે તમારે કહેવાના છે। તો પદ કેટલા છે કુલ એ પહેલાં ગણીએ। જો આ એક અને બે પદ, આની અંદર એક બે અને ત્રણ પદ, આમાં એક બે અને ત્રણ, આમાં એક બે ત્રણ અને ચાર, એક બે ત્રણ, એક બે અને ત્રણ, કુલ આ ત્રણ પદ છે। ક્યાં ક્યાં પદ છે એ આપણે લખવાના છે। આ તો મેં તમને ગણતા શીખવાડ્યા। તો સૌ પ્રથમ પહેલી રકમ લખીએ જેથી ખ્યાલ આવે। ચાલો પહેલી રકમ 5xyz2 - 3zy આવી કંઈક રકમ છે મિત્રો। તો આવી રકમની અંદરથી તમારે શું લખવાનું છે તો કે પદ લખવાના હોય તો કઈ રીતે લખશું આપણે પદ। તો સૌ પ્રથમ પહેલું પદ શું થશે તો કે 5xyz2 આ એક થશે। ચાલો બીજું પદ શું થશે, -zy। મિત્રો યાદ રાખવાનું, જ્યારે તમે પદ લખો છો ત્યારે તમારે સાથે નિશાની પણ લેતી જવાની છે, પણ નિશાની કઈ, આ પહેલાં પદની કાંઈ નિશાન નથી એટલે પ્લસ થશે, આ બીજા પદની નિશાની શું થશે, માઇનસ થશે। તો આ પદ હવે સહગુણક, ચલો સહગુણકની અંદર શું થશે તો કે પહેલા પદનો સહગુણક શું થશે, 5, બરાબર છે। અને તો આ પદનો સહગુણક 5 કેનો થશે તો કે આ પદાવલી જે છે તેનો 5xyz2 આનો 5 સહગુણક થશે। તો આનો સહગુણક શું થશે હવે તમને સૌને ખબર પડી ગઈ છે, -3 કેનો, પણ તો કે -3zyનો સહગુણક છે એ -3 થશે। હવે તમે સમજી ચૂક્યા છો મિત્રો હું શું કહેવા માગું છું। હવે દાખલા નંબર 2ની ચર્ચા કરીએ। દાખલા નંબર 2 તમને આવો કંઈક આપ્યો છે। દાખલા નંબર 2માં 1 + x + x2 આવું આપ્યું છે। તો આનું પદ આપણે લખીએ તો પદની વાત કરીએ તો એક એક છે એનું પદ થાય, બીજું એક્સ થાય અને ત્રીજું x2। મિત્રો આની આગળ છે પ્લસ લખેલું હોય તો તમે ન લખો તો ચાલે, અને લખવું હોય તો પણ કોઈ પ્રશ્ન નથી। હવે તો આ પદ થયું, હવે સહગુણક મારે જ્યારે લખવાના થાય મિત્રો તો એકનો સહગુણક તો શું થશે, એક જ થશે। ક્યાં પદનો તો કે એકનો। હવે બીજું પદ છે શું છે, એક્સ। તો આ એક્સનો સહગુણક શું થાય, યાદ રાખો મિત્રો એક્સની આગળ કોઈ સંખ્યા છે નહીં, તો જ્યારે કોઈ પદની આગળ સંખ્યા ન હોય ત્યારે તમે તેને એક ધારી શકો છો, એક લઈ શકો છો। તો અહીંયા એક આવશે પણ કેનો, એક્સનો। હવે છેલ્લું કયું બાકી રહ્યું મિત્રો, x2। આ x2માં પણ આગળ કાંઈ છે નહીં, પ્લસ છે, એટલે આનો પણ સહગુણક આપણે 1 લેશું। જો મિત્રો અહીંયા માઇનસ હોય તો -1 તમારે સહગુણક લેવો પડે। હવે ત્યારબાદ મિત્રો આપણે પ્રશ્ન નંબર 3 જે છે રકમ લઈએ પહેલાં, 4x2 - y2 -4x2 - y2 z2 + z2 આની વાત કરીએ। તો આ મિત્રો જે રકમ છે એના આપણે સૌ પ્રથમ શું લખવાના છે, પદ। તો ચાલો પદ લખીએ મિત્રો। પદ જે લખવા માટે જઈ રહ્યા છીએ તો સૌ પ્રથમ આપણી જે રકમ છે શું રકમ છે તો કે 4x2 - y2 એનું એક પદ થયું પહેલું। બીજું પદ છે માઇનસ સાથે લેશું આપણે બીજા પદમાં, 4x2 - y2 - z2 અને ત્રીજું પદ છે ફક્ત z2। તો આ 3 પદ થયા મિત્રો, કેટલા પદ થયા, 3 પદ। હવે તેના સહગુણકોની ચર્ચાઓ કરીએ। સહગુણક તો સૌ પ્રથમ આપણે એના પદ લખીએ પહેલાં, તો પેલું પદ કયું હતું, 4x2 - y2, બીજું હતું -4x2 - y2 - z2 અને ત્રીજું હતું z2, બરાબર છે।
तो आना सौ गुणक मैंने लखावो जो है तो सौ प्रथम आ पद है आगनों अंक चार है तो यह चार सौ गुणक थाय आ पद ना सौ गुणक चार थाय पर केव माइनस अने आमा कहीं आग है नहीं मैं तुमने मित्रों कही दीधु तू कि आग कहीं न हो तो के गणसू आप एक गणसू तो आ सौ गुणक शू थे एक थे शू थे एक बराबर है तो आ तीजा पदनी बात थी हवे एवी चौथी पदावली है चौथी पदावली रकम कंक आई है त्रण माइनस पी अने क्यू वत्ता क्यू आर माइनस आर पी बराबर है तो हवे आना पद लखवा हो तो लखीए त्रण पेलू पद बीजू पद माइनस पी अने क्यू तीजू पद क्यू आर अने चौथु पद माइनस आर पी बराबर है हवे आशा राखू छू मित्रों के तमने पद लखता हवे आवड़ी गया छे तो पद लखता आवड़ी गया छे तो त्रण माइनस पी क्यू क्यू आर अने माइनस आर पी एवं लखेलू छे तो हवे तेना सहगुणक लखीए सहगुणक चालो पहला एना पद लखीए त्रण माइनस पी अने क्यू क्यू आर अने माइनस आर पी तो हवे तो सौ प्रथम आ सहगुणक शू थे अचल पद ना सहगुणक पोते ज हो मित्रों तो त्रण नो त्रण थे माइनस पी अने क्यू है तो माइनस आग आपेलो छो तो माइनस आप लखवुज पड़ से तो आग कोई संख्या नहीं अँ पीनी आग कोई संख्या है नहीं तो पीनी आग कोई संख्या न हो तो सहगुणक शू थाय एक कोईपण संख्या कहीं सहगुणक न हो तो अवयव एक हो तो सहगुणक के मित्रों एक थाय चालो क्यू आर एनो पण एक थाय पण माइनस नथी एटले एक सहगुणक प्लस थशे अहीं माइनस छे तो लखीए माइनस आर पी एनो सहगुणक थशे एक तो आ वात थी चौथा प्रश्ननी चौथो प्रश्न पण आवी ज रीते आपणे अभ्यास कर्यो तो एवी ज रीते आपणे पांचमो प्रश्न भणीए पांचमा प्रश्नमां कंईक आवुं ज छे पांचमो प्रश्न तमने आपेलो छे एक्सना छेदमां बे वत्ता वायना छेदमां बे माइनस एक्स वाय છે આવું કંઈક ઘણા બધા મિત્રો છે એ અપૂર્ણાંક જ્યારે આવે ત્યારે થોડું કન્ફ્યુઝ થઈ જાય છે પણ કન્ફ્યુઝ થવાની કોઈ વાત છે નહીં તો આની અંદર આપણે પહેલાં સૌ પ્રથમ જોઈએ પહેલાં આપણે શું કરવાનું છે પદ લખવાના ચાલો પદ લખીએ તો એક્સના છેદમાં બે ચાલો બીજું વાયના છેદમાં બે ત્રીજું માઇનસ એક્સના છેદમાં વાય આ એના સહગુણક થયા તો હવે આ સહગુણક જે છે એનું આપણે શું લખીએ છીએ થોડીક મિત્રો પ્રિન્ટિંગ મિસ્ટેક છે એ માઇનસ એક્સના છેદમાં વાય નથી એક્સ વાય છે બરાબર છે એટલે માઇનસ એક્સ વાય એવું થશે ચાલો હવે પદ લખાઈ ગયા હવે સહગુણકની વાત કરીએ સહગુણક તો સહગુણક લખવા માટે પહેલાં પદની જરૂરિયાત હોય પદ લખીએ પછી તેના સહગુણકની ચર્ચાઓ કરીશું તો ચાલો મેં એના પદ લખી લીધા બધાના પહેલું લખ્યું એક્સના છેદમાં બે બીજું લખ્યું વાયના છેદમાં બે ત્રીજું લખ્યું માઇનસ એક્સ વાય હવે એક્સના છેદમાં બે એટલે અંશમાં કોઈ સંખ્યા છે નહીં અંશમાં કોઈ સંખ્યા ન હોય તો મિત્રો કેટલા હોય એક તો આનો સહગુણક થશે એકના છેદમાં બે ચાલો તો વાયના છેદમાં બે છે તો એની પણ એવી જ કંઈક ચર્ચા થશે તો વાયના છેદમાં બેમાં પણ વાય છે છેદમાં બે છે તો લખવા જ પડે પણ આ કેવા હતા પ્લસ તો પ્લસ એકના છેદમાં બે આ કેવા છે પ્લસ તો એકના છેદમાં બે હવે તમે જુઓ આ એક્સ વાય જે આપણી પ્રિન્ટિંગ મિસ્ટેક હતી એક્સના છેદમાં વાય લખાઈ ગયું હતું ત્યાં શું આવશે એક્સ વાય આવશે બરાબર છે તો હવે આ માઇનસના માઇનસ આગળ કોઈ સંખ્યા છે નહીં એક્સ વાયની તો કેટલા આવશે માઇનસ એક તો આના સહગુણક થયા આ આગળ જોઈએ છઠ્ઠો દાખલો મિત્રો આપણે લખવાનો છે દાખલા નંબર છ કે ઝીરો પોઈન્ટ ત્રણ એ માઇનસ ઝીરો પોઈન્ટ છ એ બી પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ બી આવું કંઈક રકમ છે આવી કંઈક પ્રોસિજર આપણે આની કરીએ તો હવે આનું શું કરશું તો કે સૌ પ્રથમ પદ લખીએ ચાલો પદ પહેલું પદ થશે ઝીરો પોઈન્ટ ત્રણ એ બીજું પદ થશે માઇનસ ઝીરો પોઈન્ટ છ એ બી ત્રીજું પદ થશે ઝીરો પોઈન્ટ પાંચ બી મિત્રો માઇનસ હોય ત્યારે તમારે પદમાં સાથે માઇનસ લેવો પડે છે પ્લસ હોય તો ન લ્યો તો ચાલે અલ્પવિરામ પણ કરવું જરૂરી છે આ રીતે તમે કરી દો
तो पण चाले जेथी तमने सरळताथी वाँची शको। चलो हवे तेना सहगुणकनी चर्चाओ करिए। तो सहगुणक सहगुणक मित्रों आपणे कई रीते नक्की करीए छीए एवो तमने सौने खबर छे। सौप्रथम अहींया पद लखी 0.3 ए माइनस 0.6 ए बी अने 0.5 बी आवा कंईक पद छे। तो सौ प्रथम 0.3 ए जे छे 0.3 एनी वात करिए तो 0.3 ए एनो सहगुणक शुं थशे बे रीते कही शको तमे 3/10 पण कही शको अने 0.3 आपणे सामान्य वस्तु छे ईज कहेशुं 0.3 तमने जे देखाय छे ते बीजामां तमे कही शकशो अंक शुं आपेलो छे एबीसीडीना अंकोनी आगळ एबीसीडीना अक्षरोनी आगळ शुं छे तो के माइनस 0.6 અને ત્રીજું આપેલું છે 0.5। તો આવી કંઈક વસ્તુ માહિતી આપણે મિત્રો આ વિડીયોની અંદર લીધી। ત્યારબાદ પ્રશ્ન નંબર 1 અહીં આપણે પૂર્ણ કરીએ છીએ। પ્રશ્ન નંબર 2 પછીના પ્રશ્નો છે એ આપણે આવતા વિડીયોમાં અભ્યાસ કરીશું। આભાર મિત્રો।